गुड मॉर्निंग विद्यार्थी मित्रों, इन मरीन केमिकल टुडे वी विल स्टार्ट द आवर न्यू टॉपिक इज KCl पोटेशियम क्लोराइड। जे टॉपिक जे छे पोटेशियम क्लोराइड ते आपण फर्टिलाइजर इंडस्ट्रीज नी अंदर पण इनु प्रोडक्शन जे छे ई आवनु हतु, पण आपणे स्किप कर्युं हतु के मरीन केमिकल नी अंदर जे छे ई आपणे जोई लेशुं। तो मरीन केमिकल अने फर्टिलाइजर इंडस्ट्रीज बन्ने मां एक कॉमन जे आंसर जे छे सवाल छे That is KCl, right? It is also known as carnelite. It is also known as carnelite. तो इनु production जे आपने बनसु, एक ते process ने method जे छे, ये तमारे fertilizer industries नी अंदर अनो प्रश्न पूछाई तो पर हमने एड लिखवानो छे, right? तो our question is, discuss industrial production of carnelite or KCl, potassium chloride. Carnelite is what? Carnelite is the mixture of KCl MgCl 2,6-H2O. It is known as carnelite. It is also known as KCl plus NaCl. KCl plus NaCl also known as carnelite. तो कार्नेलाइट नु प्रोडक्शन पण पूछाय अने केसीएल नु प्रोसेस जे छे आपणे सेम लखवानी छे। तो आपणे आनी पहेलाना लेक्चर नी अंदर जोई गया के मेग्नेशियम सल्फेट जे छे नु प्रोडक्शन जे छे आपणे आखू जोयुं हतुं। तो मेग्नेशियम सल्फेट जे छे एनी अंदर मेन रॉ मटेरियल जे छे कयुं होय छे? सी बीटन, राइट? तो आनी अंदर पण आपणो मेन रॉ मटेरियल जे छे इट इज सी बीटन। इट इज मरीन केमिकल प्रोडक्ट, राइट? तो सी बीटन जे छे एनी आपणे डेफिनेशन जे छे ई दर वखते आपणे लखशुं, बराबर? जे आपणे गई छेला लेक्चर नी अंदर ऑलरेडी डिस्कस करी चुक्या छीए। सो सी बीटन इज कंटेन 25 टू 29 डिग्री बॉम्बे एंड इट्स कंटेंट ऑफ मैग्नीशियम एंड NaCl सॉल्ट। आफ्टर रिमूवल ऑफ कैल्शियम सॉल्ट द मदर लिकर इज नोन एज सी बीटन। सी बीटन कंटेन 25 टू 29 डिग्री बॉम्बे। Then this sea water is evaporated to form crude salt beaten at 30 to 34 degree Bome, right? At that time bromine is separate out from crude salt beaten. હવે સી બીટન જે છે એની ડેફિનેશન આપણે લખશું, ને સી બીટન જે છે એ ક્યારે મળશે આપણને? 25 થી 29 ડિગ્રી બોમે એનું આપણે ઇવેપોરેશન કરશું એટલે આપણને ક્રૂડ સોલ્ટ બીટન મળશે। क्रूड सोल्ट बीटन માંથી આપણે બ્રોમિન ની કન્ટેન્ટ જે છે એ દૂર કરશું, જે બ્રોમિન બ્રોમિનેશન કરીને કરશું અથવા એનેમાં આપણે ક્લોરિનેશન કરશું અને સ્ટીમિંગ આઉટ પ્રોસેસ થી બ્રોમિન જે છે એનાથી છૂટો પડશું। આફ્ટર રિમૂવલ ઓફ બ્રોમાઇડ સોલ્ટ ક્રૂડ સોલ્ટ બીટન ઇઝ અગેન ઇવેપોરેટેડ ટુ રીચ 36 ટુ 38 ડિગ્રી બોમે। ધેટ ઇઝ નોન એઝ મિક્સ સોલ્ટ બીટન ઓર સેલ્સ મિક્સ। ઇટ ઇઝ ઓલસો નોન એઝ સેલ્સ મિક્સ at 36 to 38 degree Bome, and this content mixed salt beaten is content magnesium hydroxide, magnesium sulfate, KCl, MgCl2 or NaCl, right? And in the body impurity je che traces amount ni andar hase। To apnu main focus je che e apne KCl upar che। To KCl je che it is also known as last fraction of seawater। It is also known as last fraction of seawater। KCl is last fraction of seawater। तो मिक्स और बीटन जे छे एनी अंदर KCl ना परसेंटेज हशे, बराबर? एनी अंदर थी आपणे बीजी इम्प्यूरिटी जे छे इट इज लाइक मैग्नीशियम हाइड्रोक्साइड, मैग्नीशियम क्लोराइड, बराबर? मैग्नीशियम सल्फेट, आ बधी जे इम्प्यूरिटी जे छे ए आपणे दूर करवी पड़शे। तो फर्स्ट ऑफ ऑल मिक्स सोल्ट बीटन इज चार्ज इन टू दी रिएक्शन वेसल इन विच एट 50 टू 60 डिग्री सेल्सियस टेम्परेचर लाइम इज एडेड इन दी मिक्स सोल्ट बीटन then stir for 3 to 4 hours at 50 to 60 degree Celsius। At that time magnesium hydroxide is precipitated,
राइट तो मिक्स सोल्ट बीटन जे छे ने आपणे रिएक्शन વેસન ની અંદર ચાર્જ કરશું રિએક્શન વેસન ની અંદર ચાર્જ કરશું અને એને લાઈવ ટ્રીટમેન્ટ આપશું કેટલા ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે 50 થી 60 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે ફોર 3 ટુ 4 અવર્સ ઇઝ કુકિંગ 3 થી 4 કલાકનું કુકિંગ કરશું આફ્ટર કમ્પ્લીશન ઓફ કુકિંગ વી કેન ગેટ પ્રેસિપિટેશન ઓફ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એન્ડ ધીસ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ઇઝ ફિલ્ટર આઉટ ઇન ફિલ્ટર પ્રેસ બરાબર જે ફિલ્ટર પ્રેસની વર્ક ફંક્શન જે છે એ આપણે મેગ્નેશિયમ સલ્ફેટના પ્રોડક્શનની અંદર આપણે જોઈ ગયા હતા એની અંદર પ્લેટ અને ફ્રેમ ટાઇપ ફિલ્ટર પ્રેસ જે છે એનાથી આપણે આપણું પ્રોડક્ટ જે છે એના કેકના ફોર્મમાં બહાર કાઢશું સો પ્રેસિપિટેટ ઓફ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ઇઝ ફિલ્ટર્ડ થ્રુ ફિલ્ટર પ્રેસ સો વી કેન ગેટ વેટ MgOH ટ્વાઇસ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બરાબર તો આપણે જે ફિલ્ટર કરશું એટલે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડના પ્રેસિપિટેટ બનશે એને આપણે ફિલ્ટર કરશું એટલે પ્રોડક્ટ જે છે આપણને એ બહાર મળી જશે બટ ઇટ ઇઝ ઇન ટ્રેસિસ એમાઉન્ટ બરાબર તો એન્ડ ધેન ફિલ્ટ્રેટ ML ઇઝ ચાર્જ ઇનટુ ધી અનધર રિએક્ટર જે આપણું ફિલ્ટ્રેટ ML આવશે જેને આપણે પ્રોડક્ટને પ્રેસ કરશું પ્રેસ કરીને જે નીચે ML આવશે એ ML ને ચાર્જ કરશું રિએક્શન વેસલ ની અંદર એન્ડ ઇટ કન્ટેન્ટ કાર્નેલાઇટ કાર્નેલાઇટ ઇઝ વોટ KCl MgCl 6H2O KCl MgCl 6H2O or ઘણી જગ્યાએ એવું પણ લખેલું હોય છે કાર્નેલાઇટ ઇઝ અ મિક્સર ઓફ KCl પ્લસ NaCl રાઈટ ઇટ ઇઝ ધ મિક્સર ઓફ KCl ઓર NaCl રાઈટ હવે જે તમારું મધરલી કરાયું એને આપણે બીજા વેસલ ની અંદર લઈ લીધું ઇન ધીસ વેસલ વી કેન પુટ સમ હીટ By jacket at up to boil at 110 degree Celsius. In this vessel, mother liquor is charged in this vessel and heat to up to boil. બરાબર 110 degree Celsius temperature material ને આપણે ગરમ કરશું, warm up કરશું. બરાબર 100 વોટ સેકન્ડ આપણું KCl જે છે આપણી મેઇન પ્રોડક્ટ છે. KCl ને આપણે બહાર કાઢવું પડશે. બરાબર તો KCl ની વોટર ની અંદર સોલ્યુબિલિટી જે છે એ ઓછી છે એટ હાયર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર એટલે કે એબો 100 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જે છે એમાં 1 લિટર એની સોલ્યુબિલિટી જે છે 500 ગ્રામ જેટલી હોય છે બરાબર પણ MgCl જે છે એના સોલિડ જે છે એ ફોર્મ થશે એટ ધીસ ટેમ્પરેચર એને આપણે સેન્ટ્રીફ્યુઝ કરીને એને બહાર કાઢી લેશું બરાબર બટ ઇન ક્રૂડ ફોર્મ નીકળશે પ્યોર ફોર્મ ની અંદર આપણને આ MgCl ના પ્રેસિપિટેટ નહીં મળે બરાબર તો આપણે MgCl ને KCl નું મિક્સર હશે KCl MgCl એમાંથી MgCl2 જે છે એને સેપરેટ કરશું બરાબર સો એટ 110 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર MgCl પ્રેસિપિટેટ ઇઝ ફોર્મ એન્ડ ધેન ધીસ સ્લરી ઇઝ ફિલ્ટ્રેટ ઇન સેન્ટ્રીફ્યુઝ મશીન So we can get MgCl2 and mother liquor is charged into cooling tower. બરાબર તો એટ હાયર ટેમ્પરેચરે KCl જે છે ઈ જે છે ઈ સોલ્યુબલ થઈ જશે ગરમ પાણી ની અંદર કારણ કે એની હોટ વોટર સોલ્યુબિલિટી છે KCl ની બરાબર હોટ વોટર સોલ્યુબિલિટી હશે એટલે પાણી ની અંદર ડિઝોલ્વ થઈ જશે પણ MgCl2 જે છે ડિઝોલ્વ નહીં થાય એને આપણે બહાર કાઢી લેશું બરાબર અને બહાર કાઢશું એટલે એને હોટ વોટર વોશ ના અહીંયા હોટ વોટર વોશ જે છે એને વોશિંગ કરશું હોટ વોટર સો વોટ્સ હેપન ફ્રોમ ધીસ સોલિડ ઇટ ઇઝ મોસ્ટલી MgCl2 ઓર NaCl MgCl2 ઓર NaCl બરાબર બટ મોસ્ટલી MgCl2 સો વોટ્સ હેપનિંગ હિયર ઇઝ અ મિક્સર ઓફ ટ્રેસિસ એમાઉન્ટ ઓફ KCl then after giving hot water wash our KCl is soluble in this hot water and charge into this field in cooling tank બરાબર તો હવે જે સેન્ટ્રીફ્યુઝ તમે કર્યું અહીંયા ટેમ્પરેચર અપ ટુ બોઇલિંગ ટેમ્પરેચર શું થશે કે તમારું કાર્નેલાઇટ જે છે એનું મિક્સર બનશે એ મિક્સર પ્રેસિપિટેટ ફોર્મ થશે કોના MgCl ના MgCl2 જે છે એ પ્રેસિપિટેટ થશે અને KCl જે છે એ હાયર ટેમ્પરેચરે વોટર ની અંદર સોલ્યુબલ હશે તો એને આપણે સેન્ટ્રીફ્યુઝ કરશું એટલે MgCl2 જે છે એ સેપરેટ આઉટ થઈ જશે રાઈટ એટ હાયર ટેમ્પરેચરે
બરાબર એટલે એને હોટ વોટર વોશ આપશો લાગુ જે KCl જે અનડિઝોલ્વ ફોર્મ ની અંદર હશે આની અંદર એ ડિઝોલ્વ થઈને પાછું ml ની સાથે બહાર આવી જશે બરાબર તો આ ml જે છે ધેન ધીસ ml ઇઝ ચાર્જ ઇનટુ પ્રેસિપિટેશન ટેન્ક ઓર કુલિંગ ટેન્ક બરાબર એટ 0 ટુ 20 ડિગ્રી સેલ્સિયસ અવર KCl પ્રેસિપિટેટ ઇઝ ફોર્મ બરાબર હવે જે તમારું સેન્ટ્રીફ્યુઝ મશીન માંથી ml આવ્યું એને આપણે રિએક્શન ટેન્ક વેસલ ની અંદર ટ્રાન્સફર કર્યું તો ટેમ્પરેચર જે છે એ કુલ ડાઉન કર્યું કેટલું ડિગ્રી તો 0 થી 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર બરાબર એટલે આપણા પ્રોડક્ટ જે છે એ ફોર્મ થશે KCl ઇઝ ફોર્મ ધેન ધીસ સ્લરી ઇઝ ફિલ્ટર ઇન ધ ફિલ્ટર પ્રેસ મધર લિકર ઇઝ રિચાર્જ ઇન ધ રિએક્શન વેસલ and wait KCl is dry then pulverize and pack as a KCl બરાબર ઇન શોર્ટ બહુ નાની મેથડ છે ટૂંકી મેથડ છે તો KCl નું પ્રોડક્શન જે છે એ તમારે બે જગ્યાએ આવશે એક તો તમારે ફર્ટિલાઇઝર ની અંદર KCl નું પ્રોડક્શન આવશે અને એક જે છે આપણે અહીંયા ઇન્ડસ્ટ્રિયલ પ્રોડક્શન ઓફ KCl ફ્રોમ મરીન કેમિકલ મરીન કેમિકલ માંથી આપણે એક KCl નું પ્રોડક્શન આવશે બંનેમાં મેથડ જે છે તમારે આ એક જ લખવાની છે બરાબર તો આનું મેઇન રો મટીરીયલ કયું થયું બીટન કેટલા ડિગ્રી બોમે તો કે 25 થી 29 ડિગ્રી બોમે ક્રૂડ સોલ્ટ બીટન 30 થી 34 ડિગ્રી બોમે પછી એમાં આપણે ક્રૂડ સોલ્ટ બીટન માંથી બ્રોમિનેશન કરીને ક્લોરિનેશન કરીને બ્રોમિન જે છે એ સેપરેટ કરશું અને MgCl2 MgSO4 MgBrK2CO3 ઇમ્પ્યુરિટી જે છે એને સેપરેટ કરશું ફર્ધર રિઓપરેટ કરશું અને ક્રૂડ સોલ્ટ બીટન ઇઝ ટર્ન ઇનટુ મિક્સ સોલ્ટ બીટન ઇટ ઇઝ ઓલસો નોન એઝ સેલ્સ મિક્સ બરાબર સેલ્સ મિક્સ જે છે મિક્સ સોલ્ટ બીટન એને રિએક્શન વેસલ ની અંદર ટ્રાન્સફર કરશું એટ 50 ટુ 60 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર લાઇમ ઇઝ ચાર્જ સો વોટ હેપન MgOH2 ઇઝ પ્રેસિપિટેટ ફોર 3 ટુ 4 અવર્સ કુકિંગ This MgOH2 is filter in filter press and we can get wet MgOH2. Then mother liquor is charged into reaction vessel in which mass is boiled at 110 degree Celsius temperature. So what happened? At that time, KCl is soluble at hot condition and MgCl is not soluble. It is precipitated. So centrifuge machine is separate out this MgCl and our mother liquor is contain maximum amount of KCl in soluble form and this centrifuge machine during centrifugation operation hot water wash is applied at 100 degree Celsius temperature hot water wash is applied so other soluble KCl is carried for mother liquor and charged into cooling tank બરાબર તો અહીંયા જે છે મેક્સિમમ KCl જે છે આપણું કુલિંગ ટેન્ક ની અંદર મધર લિકર ના ફોર્મ માં આવી ગયું MgCl જે છે સેપરેટ કરી લીધું તો અહીંયા આપણે કાર્નેલાઇટ જે છે અહીંયા મળી જશે તો કાર્નેલાઇટ ઇઝ અ KCl MgCl 6H2O KCl + NaCl ઇટ ઇઝ નોન એઝ કાર્નેલાઇટ ઓર ધીસ મધર લિકર ઇઝ કૂલ ટુ 0 ટુ 20 ડિગ્રી સેલ્સિયસ એટ ધેટ ટાઈમ KCl પ્રેસિપિટેટ ઇઝ ફોર્મ ધેન ધીસ સ્લરી ઇઝ filter into filter press this is filter press then mother liquor is charged into recycle in subsequent benches and our wet KCl cake is dry into dryer then pulverize and packing most important is that KCl is the last fraction of seawater બરાબર તો આ જે છે આપણું KCl નું પ્રોડક્શન જે છે એ આખું કમ્પ્લીટ અહીંયા થાય છે બે વાર મેં સમજાવ્યું છે બરાબર ફ્લો શીટ ડાયાગ્રામ સમજાવ્યો છે પહેલું આપણે લખશું સી બીટન ની ડેફિનેશન લખશું બધા યુનિટ ઓપરેશન ના નામ જે છે એ લખશું બરાબર રો મટીરીયલ છે એ લખશું પછી એની ફ્લો શીટ ડાયાગ્રામ જે છે આ દોરવાનો છે આપણે બરાબર કાર્નેલાઇટ વિશે લખવાનું છે ફ્લો શીટ ડાયાગ્રામ પછી નું પ્રોસેસ ડિસ્ક્રિપ્શન લખશું જે રીતે મેં સમજાવ્યું છે એ પ્રમાણે હવે એની યુઝિસ અને પ્રોપર્ટીઝ જે છે એ આપણે જોઈ લઈએ
KCl જે છે એની આપણે પ્રોપર્ટીઝ એમાં બે પ્રકારની પ્રોપર્ટીઝ આવે ફિઝિકલ ફિઝિકલ એન્ડ કેમિકલ પ્રોપર્ટીઝ બરાબર તો ફર્સ્ટ પ્રોપર્ટીઝ કેમિકલ ફોર્મ્યુલા ઇઝ KCl મોલેક્યુલર વેટ 74.55 ગ્રામ પર મોલ એપિયરન્સ White crystalline solid order, it is orderless. Density 1.984 gram per centimeter cube. બરાબર તો ડેન્સિટી જે છે એ હંમેશા સોલિડ છે તમારા મટીરીયલ હોય તો સોલિડ જે છે મટીરીયલ ઈ બે થી ત્રણ ફોર્મ હોઈ શકે એના એ તો ફૂલી પાવડર ફોર્મ હોય બરાબર પાવડર ફોર્મ માં તે 200 મેસ નો પાવડર હોય 100 મેસ નો પાવડર હોય 50 મેસ નો પાવડર હોય 400 મેસ નો પાવડર હોય એ પાવડર ફોર્મ છે પછી હવે એની ગ્રેન્યુલ ફોર્મ આવે બરાબર તો જે દાણા દાણા હોય એને ગ્રેન્યુલ ફોર્મ કહેવામાં આવે પછી હવે ફ્લેક્સ એના ફ્લેક્સ પણ આવે તો બધાની ડેન્સિટી જે છે અલગ અલગ હોય બરાબર આ જે ડેન્સિટી જે છે એનો નેચરલ જે અકરન્સ જે છે KCl એની ડેન્સિટી હોય તો આની અંદર ફર્ધર ડેન્સિટી ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ ટુ કેટેગરીઝ એક પેક અને ગ્લુસ બરાબર એક લૂઝ ડેન્સિટી આવે અને એક પેક ડેન્સિટી આવે તો બંને ડેન્સિટી જે છે એ કન્સિડર થાય જો એનું એમોર્ફસ ફોર્મ હોય આ જે તમારું KCl જે છે ને માઇક્રોફાઇન પાવડરની અંદર તમે ક્રશ કરી નાખો પલ્વરાઇઝ કરી નાખો દળી નાખો અને પછી એની ડેન્સિટી ચેક કરો તો પણ અલગ આવી શકે ડાયરેક્ટલી એના ગ્રેન્યુઅલ હોય કદાચ બિફોર પલ્વરાઇઝિંગ એની તમે ડેન્સિટી ચેક કરો તો પણ એ અલગ આવશે બરાબર તમે જે ફ્લોશીટ ડાયાગ્રામ ની અંદર જોયું આપણે પલ્વરાઇઝ કરતા હતા તો પલ્વરાઇઝ પહેલાની ડેન્સિટી અલગ હોય પલ્વરાઇઝ પછીની ડેન્સિટી અલગ હોય બરાબર ને એની પાર્ટિકલ સાઇઝ પણ આપણે કન્સિડર માપી શકીએ કે આ કેટલા પાર્ટિકલ સાઇઝ જે છે એની બનેલી છે પછી એનો મેલ્ટિંગ પોઈન્ટ બરાબર 770 ડિગ્રી સેલ્સિયસ 770 ડિગ્રી સેલ્સિયસ જે છે એનો મેલ્ટિંગ પોઈન્ટ છે બરાબર સોલ્યુબિલિટી ઇન વોટર પાણીની અંદર સોલ્યુબિલિટી કેટલી છે તો કે 339.7 ગ્રામ પર લિટર એટ 20 ડિગ્રી સેલ્સિયસ બરાબર 339.7 ગ્રામ પર લિટર 1 લિટર ની અંદર 1 લિટર તમે વોટર લ્યો એની અંદર 339.7 ગ્રામ જે છે એ સોલ્યુબલ થાય એટ 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર બરાબર પાણીનું ટેમ્પરેચર 20 ડિગ્રી હોય પછી 277.7 ગ્રામ પર લિટર એટ 0 ડિગ્રી સેલ્સિયસ સોલ્યુબિલિટી ઘટે બરાબર ટેમ્પરેચર ડિક્રીઝ કરો એમ સોલ્યુબિલિટી ઘટે ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરો એમ સોલ્યુબિલિટી એની વધે તો 277.7 ગ્રામ પર લિટર એ 0 ડિગ્રી સેલ્સિયસ ઉપર છે પછી 540.2 ગ્રામ પર લિટર એટ 100 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર બરાબર ફ્લોશીટ ડાયાગ્રામમાં કાર્નેલાઇટ જે છે એમાંથી MgCl2 આપણે છૂટું પાડવું હતું તો MgCl જે છે એ સોલ્યુબલ નહીં હોય પણ આ સોલ્યુબલ હશે હાયર ટેમ્પરેચરે બરાબર પણ કેટલું હશે હાફ ઓફ હિઝ વેઇટ બરાબર 540.2 ગ્રામ પર લિટર એ 100 ડિગ્રી સેલ્સિયસ એ ડિઝોલ્વ થશે એટલે પછી આપણે શું કર્યું સેન્ટ્રીફ્યુઝમાં હોટ વોટર ના હોસ આપ્યા 100 ડિગ્રી સેલ્સિયસ વાળા પાણીના હોસ આપ્યા એટલે બાકીનું જે અનડિઝોલ્વ મટીરીયલ રહ્યું હતું એની અંદર એ હોટ વોટરની સાથે પાછું આવી જાય એટલે આપણે મેક્સિમમ યીલ્ડ જે છે એ કન્ઝ્યુમ કરી શકીએ બરોબર પણ ક્યારે 100 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચરે આટલું ડિઝોલ્યુશન છે 1 લિટર ની અંદર પછી સોલ્યુબલ ઇન ઇથેનોલ બરોબર ઇથેનોલ મિથેનોલ લાઈક સોલવન્ટ ની અંદર જે છે એની સોલ્યુબિલિટી જે છે એ વધારે છે હવે આપણે એનું યુઝિસ જે છે એ જોઈએ KCl ના યુઝિસ જે છે એ આપણે ફર્ટિલાઇઝર માં તો પણ જોઈ ગયા પોટેશિયમ જે છે ઇટ ઇઝ અ એસેન્શિયલ એલિમેન્ટ ઓર મેક્રો એલિમેન્ટ મેક્રો ન્યુટ્રિયન્ટ ફોર ધ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીઝ બરાબર તો જે પ્લાન્ટ જો હોય છે એના વૃદ્ધિ વિકાસ માટે જે છે એ મેક્રો ન્યુટ્રિયન્ટ તરીકે કામ કરે છે
એઝ એ મેડિસિન તરીકે પણ જે છે એ કેસીએલ કેટલું જ ઉપયોગી છે. જો બ્લડની અંદર પોટેશિયમ લેવલ ઘટવા માંડે ત્યારે કેસીએલ જે છે એપ્લાઇડ બાય ઇન્જેક્શન એપ્લાઇડ કરવામાં આવે. પછી સોડિયમના રિપ્લેસમેન્ટને કરવા માટે, સોડિયમનું રિપ્લેસમેન્ટ કરવું હોય મેડિસિનની અંદર કે શરીરની અંદર સોડિયમ કન્ટેન્ટ જે છે વધી ગયા હોય, તો એને રિપ્લેસ કરવા માટે પોટેશિયમ સોલ્ટ જે છે એ બાટલાના ફોર્મમાં જે છે ઇન્જેક્ટ કરવામાં આવે. બરોબર, જે આપણે બાટલો ચડાવતા હોય છે પેશન્ટને એની અંદર પોટેશિયમ ક્લોરાઇડ જે છે એ એડ કરવામાં આવતું હોય છે. ઇટ ઇઝ ગુડ ફર્ટિલાઇઝર, જે આપણે જોઈ ગયા છીએ પોટેશિયમ જે છે ઇટ ઇઝ ગુડ ફર્ટિલાઇઝર. ઇટ ઇઝ ઓલ્સો યુઝ ઇન ફ્લેવરિંગ એજન્ટ, થિકનિંગ એજન્ટ, પીએચ કંટ્રોલર, બરોબર, બલ્કિંગ એજન્ટ, આ બધા એજન્ટ તરીકે ફૂડ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ આપણને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. સો કેસીએલ ઇઝ ગુડ મેડિસિન, ઇટ ઇઝ ઓલ્સો ગુડ ફર્ટિલાઇઝર એઝ વેલ એઝ ઇન ફૂડ ઇન્ડસ્ટ્રીઝ ઇટ ઇઝ વેરી યુઝફુલ પ્રોડક્ટ. બરોબર, સો ફર્સ્ટ પોટેશિયમ ફર્ટિલાઇઝર આર કોમનલી યુઝ ટુ ઓવરકમ પ્લાન્ટ ડેફિશિયન્સી વેર સોઇલ કેન નોટ સપ્લાય ધ એમાઉન્ટ ઓફ પોટેશિયમ રિક્વાયર્ડ બાય ક્રોપ્સ. સો વોટ ફાર્મર મસ્ટ સપ્લિમેન્ટ ધીસ એસેન્શિયલ પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ. બરોબર, જ્યારે જમીન જે છે એ પોટેશિયમ જે છે આપવાનું બંધ કરી દે, સપ્લિમેન્ટ જે છે ઇટસેલ્ફ સોઇલમાંથી પ્લાન્ટને ન મળતું હોય પોટેશિયમ, તો ખેડૂત મિત્રો જે છે એને બહારથી આપણે પોટેશિયમના સોલ્ટ ફોર્મની અંદર, કેસીએલની સોલ્ટ ફોર્મની અંદર જે છે પોટેશિયમ જમીનની અંદર આપણે આપતા હોય છે, અને એ જમીનમાંથી આપણો પ્લાન્ટ જે છે એને એબ્સોર્બ કરતું હોય છે. બરોબર, તો ઇટ ઇઝ ગુડ ફર્ટિલાઇઝર. ધીસ મેડિકેશન ઇઝ એ મિનરલ સપ્લિમેન્ટ યુઝ ટુ ટ્રીટ ઓર પ્રિવેન્ટ લો એમાઉન્ટ ઓફ પોટેશિયમ ઇન બ્લડ. બરોબર, જ્યારે આપણા બ્લડની અંદર લો એમાઉન્ટ થઈ ગયું હોય, લો એમાઉન્ટ ઓફ પોટેશિયમ થઈ ગયું હોય, એની અંદર પોટેશિયમની માત્રા ઘટી ગઈ હોય, ત્યારે આપણે કેસીએલ જે છે એ એઝ એ ઇન્જેક્શનના ફોર્મમાં શરીરની અંદર જે છે એ આપવામાં આવતું હોય છે. સો ઇટ ઇઝ ગુડ ફર્ટિલાઇઝર ઓર ગુડ મેડિસિન. ઇટ ઇઝ યુઝ ફોર ધ મેન્યુફેક્ચરિંગ ઓફ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એન્ડ પોટેશિયમ મેટલ. બરોબર, તો આ જે છે એ પ્લાન્ટની અંદર એટલે કે આપણું જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ જે છે એની અંદર કઈ રીતે ઉપયોગી છે થાય છે, તો ઇટ ઇઝ યુઝ ફોર ધ મેન્યુફેક્ચરિંગ ઓફ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એન્ડ પોટેશિયમ મેટલ, રાઈટ. ઇટ ઇઝ ઓલ્સો યુઝ ઇન ફૂડ પ્રોસેસિંગ, ઇટ ઇઝ ઓલ્સો યુઝ ઇન ફૂડ પ્રોસેસિંગ સોપ એઝ એ સોડિયમ ફ્રી સબસ્ટિટ્યુઅન્ટ ફોર ટેબલ સોલ્ટ ફોર પીપલ કન્સર્ન્ડ અબાઉટ ધ હેલ્થ ઇફેક્ટ ઓફ સોડિયમ. બરોબર, ઘણીવાર સોડિયમની માત્રા જ્યારે વધી જતી હોય શરીરની અંદર તો એને રિપ્લેસ કરવા માટે કેસીએલ જે છે એ ઉપયોગી થાય. શું લખ્યું છે, તો ઇટ ઇઝ યુઝ ઇન ફૂડ પ્રોસેસિંગ. બરોબર, ફૂડ પ્રોસેસિંગની અંદર જે છે એ ઉપયોગી થાય છે. સોપ ઇન્ડસ્ટ્રીઝની અંદર ઇટ ઇઝ ઓલ્સો યુઝ એઝ એ સોડિયમ ફ્રી સબસ્ટિટ્યુટ ફોર ટેબલ સોલ્ટ. બરોબર, ટેબલ સોલ્ટ જે છે સોડિયમ ફ્રી બનાવવો હોય ત્યારે પોટેશિયમ જે છે ઉપયોગમાં આવતું હોય કેસીએલ. ફોર પીપલ કન્સર્ન અબાઉટ ધ હેલ્થ ઇફેક્ટ ઓફ સોડિયમ, ઘણીવાર સોડિયમ જે છે એના એનએસીએલના બાટલા જે છે ન ચડાવવામાં આવે ત્યારે કેસીએલ ચડાવવામાં આવે, કારણ કે બંનેનું બેલેન્સિંગ જે છે એ શરીરમાં જળવાવું જોઈએ, એટલા માટે એનએસી સોડિયમને રિપ્લેસ કરવા માટે કેસીએલ જે છે એ એપ્લાય કરવામાં આવતો હોય છે. ઇટ ઇઝ યુઝ એઝ એ ફ્લેવરિંગ એજન્ટ, ઇટ ઇઝ યુઝ એઝ એ ફ્લેવરિંગ એજન્ટ, ન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટ, પીએચ કંટ્રોલ એજન્ટ એન્ડ સ્ટેબિલાઇઝર એન્ડ ક્લોર થિકનર. બરાબર, તો એક તો ફ્લેવરિંગ એજન્ટ તરીકે કેસીએલ જે છે એ વાપરવામાં આવે ફૂડની અંદર. બરાબર, કોઈ પણ ફ્લેવર લાવવું હોય આપણે, બરાબર, તો ફ્લેવરની અંદર એઝ એ ઇન્ટરમીડિયેટ તરીકે સોલ્ટ ફોર્મેશનની અંદર કેસીએલ જે છે એ વપરાતું હોય છે, પોટેશિયમ ક્લોરાઇડ. પછી ન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટની અંદર જ્યારે ન્યુટ્રિયન્ટની ખામી હોય પ્લાન્ટની અંદર અથવા હ્યુમન બોડીની અંદર ત્યારે કેસીએલ જે છે એ ન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટ તરીકે વપરાતું હોય. પીએચ કંટ્રોલ એજન્ટ તરીકે વપરાય. બરાબર, પીએચને બેલેન્સિંગ કરવા માટે પીએચ કંટ્રોલ એજન્ટ તરીકે વપરાય છે. સ્ટેબિલાઇઝર એન્ડ થિકનર. બરાબર, તો સ્ટેબિલાઇઝર તરીકે કેસીએલ વપરાય છે અને થિકનિંગ એજન્ટ, બલ્કિંગ એજન્ટ તરીકે પણ
KCl જે છે એનો ઉપયોગ થાય છે. તો આ સાથે આપણો KCl નું પ્રોડક્શન જે છે કાર્નેલાઇટ KCl એ આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે નવી પ્રોડક્ટ જે છે એની સાથે કમ્પ્લીટ કરીશું આપણો મરીન કેમિકલ. બરાબર, થેન્ક યુ.